બનાસકાંઠાના ડીસા પાસે એક નાનકડા ગામના યુવા ખેડૂતે સમગ્ર દેશમાં નામના મેળવી છે. આ ખેડૂતે આધુનિક અને ઓછા ખર્ચે વધુ આવક મેળવી ઇન્ડિયા બુક રેકોર્ડમાં સ્થાન મેળવી સમગ્ર ગુજરાતનું ગૌરવ છે. આ છે બનાસકાંઠાના ડીસા પાસે આવેલા નાનકડા એવા રાણપુર ગામમાં રહેતા યુવા ખેડૂત કન્વરજી વાદાણિયા, જેઓએ આધુનિક ટેકનિકથી ખેતી કરી સમગ્ર દેશમાં નામના મેળવી છે. કન્વરજી સામાન્ય ખેડૂત છે, પણ તેઓ કંઈક અલગ કરી આવક બમણી કરવા મથામણ કરી રહ્યા હતા. ત્યારે ડીસા કે કેવીકેના વૈજ્ઞાનિકો પાસેથી માર્ગદર્શન મેળવી કાપ પદ્ધતિ અપનાવી શિયાળામાં ચોળાફળીનું વાવેતર કર્યું. પ્રથમ તો 2 વર્ષ નુકસાન કર્યું, પણ હિંમત ન હારી અને 3જા વર્ષે પણ શિયાળામાં ચોળાફળીનું વાવેતર કરતાં સફળતા મળી અને એટલું જ નહીં પણ ખૂબ જ સારા ભાવે વેચાણ પણ થયું. શિયાળામાં ચોળાફળીનું વાવેતર કરનાર દેશના પ્રથમ ખેડૂત બનેલ અને આવક પણ ખૂબ જ થતાં બિયારણ એક ખાનગી કંપની કન્વરજીને બ્રાન્ડ એમ્બેસેડર પણ બનાવી તેના ફોટા બિયારણ કંપનીની પેકિંગ પર મૂક્યા. બાદમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો પણ આ સફળ ખેતી જોવા કન્વરજીના ફાર્મ પર આવતા થયા, ત્યારે વૈજ્ઞાનિક દ્વારા પણ તેઓને સમગ્ર દેશમાં નામના મેળવે તે માટે ઇન્ડિયા બુકમાં રજિસ્ટ્રેશન કરાવતા તેઓ દેશના પ્રથમ ખેડૂત તરીકે માન્ય રાખી ઇન્ડિયા બુકમાં સ્થાન આપ્યું. આ બાબતે કન્વરજીએ જણાવ્યું હતું કે શિયાળામાં ચોળાફળીનું વાવેતર કરવું અઘરું હોવા છતાં મને સફળતા મળી છે. સાથે મોદી સાહેબનું સપનું હતું કે ખેડૂતની આવક બમણી થાય, તે આ રીતે ખેતીની થઈ શકે છે. પહેલાં અમે ઉનાળે અને ચોમાસે ચોળીની ખેતી કરતા હતા, પણ એ ટાઈમે અમને ભાવ ઓછા મળતા હતા. પછી અમે શિયાળે ચોળી કરવાની વિચાર્યું તો અમે 2-3 વર્ષે અમને તકલીફ પડી હતી, પણ 3જા વર્ષે અમને ચોળીની ગ્રો કરવાના માધ્યમથી અમે ચોળીની ખેતી કરી અને ખૂબ જ સારા ભાવ મળ્યા. અને એમાં અમને ચારે બાજુ મારી ઉત્પાદને ખૂબ સારું મળ્યું અને ભાવ સારા મળ્યા એટલે ચારે બાજુ મારી વાહવા થવા લાગી અને ઘણા ખેડૂતો જે અમારી ખેતીને જોઈને ખેતી કરવાની શરૂઆત કરી. અને કંપનીએ પણ જે મારો ફોટો છાપવાની વાત કરી એના પેકિંગ ઉપર, તો અમે એગ્રીમેન્ટ કરી અને એનો ફોટો કંપનીને મારા પેકિંગ એના પેકિંગ ઉપર ફોટો છાપવા માટે ફોટો આપ્યો. અને પછી અમે ડૉક્ટર પવાર સાહેબના માર્ગદર્શનથી સારી ખેતી કરવાની શરૂઆત કરી. ડીસા કેવીકેના ડૉક્ટર પવાર સાહેબ હર હંમેશા મારી સાથે રહ્યા અને અમે સારી ખેતી કરી અને દિન પ્રતિદિન અમારી આવક વધતી ગઈ. ખૂબ જ ખેડૂતો અમારી સાથે જોડાયા અને એમને પણ ખેતીમાં નફો થવા લાગ્યો. તો આજના યુવાનોને અમારી એક વિનંતી છે કે તમે પણ આવા નવતર પ્રયોગ કરી અને સારી ખેતી કરો. અને સાહેબના પવાર સાહેબના માર્ગદર્શનથી અમે ઇન્ડિયા રેકોર્ડ બુકની અંદર મારું નામ લખાવવા માટે પ્રોસેસ કરી, તો ઇન્ડિયા બુકવાળાએ મારી પસંદગી કરી અને ભારત દેશના પ્રથમ ખેડૂત સેલિબ્રિટી તરીકે મારી પસંદગી કરી અને ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું. અને આજના ખેડૂતોને મારી એક વિનંતી છે કે તમે પણ નવતર પ્રયોગ કરી, આધુનિક ખેતી કરો, સમય સાથે ચાલી અને ઓછા ખર્ચવાળી ખેતી કરો, તો જ તમને 2 પૈસા મળશે અને જે આત્મહત્યા કરે છે એ ખેડૂતોને આત્મવિશ્વાસ મળશે અને સારી ખેતી કરશે. તો મોદી સાહેબનું સપનું છે કે ખેડૂતોની આવક 2022 બમણી થાય, એ વાતનો કોઈ ફેર નથી. બનાસકાંઠા આમ તો પાણી વગરનો ગણાતો હતો, પરંતુ હવે બનાસકાંઠાના ખેડૂતો અલગ અલગ રીતે ખેતીમાં સફળતા મેળવી રહ્યા છે. ત્યારે કન્વરજી વાદણિયાએ પણ આ આવક બમણી કરી દેશના ખેડૂતો માટે પ્રેરણારૂપ બની રહ્યા છે.